Hello students, welcome to the subject of business organization and management. We call it BOM. We are dealing with unit number 1, that is management. In the previous sessions we have already seen what is management, what is the characteristics of management, why it is so important, and likewise, right? Management is anything that makes others do the work. That means when anyone else can take the work from others, that is what is said to be management in general sense, right? Let us go ahead and check out with the diagram of management, which I have consistently used throughout the previous lectures also, so that few things and few clarity is with you when you relate with the present session. Alright, here are the contents of the unit. We have already dealt with introduction, definitions. We have seen with the characteristics also and objectives of the management we have seen in the previous lectures. We'll be checking out with few more new topics today. Right? These are the 12 topics that we are going to see. Here is the diagram of management that I was talking about. Management is nothing but things done through others. When you have the art of getting things done through others, bija pase thi kaam levani apni pase jyare avadat hoy athva jyare eno upyog thato hoy tyare apne evu kahi shakiye ke it is the management which is being carried out, right? So here is the diagram. As you can see in the diagram, there is input on one hand, output on the other hand. When we talk about inputs, it can be men, materials, machines, or money. When we talk about outputs, outputs means at the end, what do we get? Then at the end, either we get the goods, or we get the services, or it may be the achievement of goals. Now, what is important is the process. The process tells us that how we want to take up, how we want to change the inputs to outputs. That means there the actual management works. That means we do the planning, we do organizing, staffing, directing, etc., etc. That means it is the post-COP that is taken up here under the process, and with the help of best management we are trying to get the maximum outputs. So that is what is said to be management. Management is nothing, I repeat, but things done through others. Plus management is such an art through which we can have, with the minimum resources, we can have the maximum outputs, we can use it to its best, and we can have the best result at the end. This is what is management all about. And now we are going to check out with the fresh topic today. See, in the previous session we have studied about the characteristics of management and its objectives or aims. In today's session, we will study the principles of management. You must have heard the name of Henry Fayol, right? In your 11th, 12th standard, you somewhere have studied the Henry Fayol's principles, if you remember. So Henry Fayol is very known name, very renowned name in the field of management. Now, who is he and how he has come up with this? Let us just have the introductory portion here. And then we'll be studying very important and very famous 14 principles of management. Principles etle siddhant. Siddhanto etle jeno upyog, jene applicable kari shakai apne juda juda field ni andar, ene principles kevaya. To ene siddhanto kevaya. Ane jo a siddhanto no upyog apne sarama saru management karva mate organization ni andar ke business ni andar kariye che, tyare we say that we are using management, right? Now, these 14 principles given by Henry Fayol are very famous principles, right? This set of principles are said to be very famous, and moreover, it is applicable to all kinds of organization or to all kinds of business. How that happens, we will see it in the further part of the session. Here, let us just check it out what we know about Henry Fayol, and then we move to the principles of management given by Henry Fayol. Now, Henry Fayol is also known as the father of modern management. If a question is asked to you that who is the father of modern management, then it is Henry Fayol, who is
the father of the management. That means he is the one who initiated with the modern management. He gave new perception to the concept of management. He totally re-established the concept of management. He was the one to provide already altogether a new perception. Perception એટલે દ્રષ્ટિકોણ. એમને આખો જ નવો દ્રષ્ટિકોણ મેનેજમેન્ટને જોવાનો આપ્યો છે. These principles are important as they are, it has been introduced as general theory and that can be applied at all the levels of management and every department very conveniently. So the principles given by him are important because they are general theory principles. They are not unique in nature, but they are such principles which can be applied at all the levels of management. Tame level badha j management na levels upar, whether it is top, whether it is bottom or it is middle, at all the levels and in every department we can apply it very conveniently, and that is why they are very famous 14 principles. The FAIL theory is such that can be practiced by the managers to organize and regulate the internal activities of an organization. Why FAIL theory is used? Because it can be practiced by managers. Where it is practiced? To organize or regulate the internal activities of an organization. When you want to regulate, when you want to say organize all the internal activities of the organization, then it is always that FAIR principles are being used or are applied. His theory and principles concentrated on accomplishing managerial efficiency. That means managerial efficiency means managers kitli efficiency thi je goals che જે પણ ઓર્ગેનાઇઝેશનના કે બિઝનેસના પોતાના જે ધ્યેય છે એ ધ્યેયલક્ષી કામ કરી શકે છે એ માટે મેનેજરિયલ પ્રિન્સિપલ્સનો અથવા તો મેનેજમેન્ટના પ્રિન્સિપલ્સનો ઉપયોગ કરવામાં આવે છે બાય ધ મેનેજર્સ. These principles we shall study in detail. That means here we have given a short introduction about Henry Fayol. Henry Fayol is known as father of modern management. He gave a new perception to the concept of management, right? His theory or his principles are general in nature, and that is why it can be applied at all the management levels and almost in every department. Right? And the Fayol's principle are such which helps us to organize and regulate the internal activities of the organization. Let us go ahead. Here we are going to talk about 14 principles. One by one we shall study, and somewhere or the other you will feel that these principles you have studied earlier also. માઇન્ડ યુ, આપણે શું કરીએ છીએ? મેનેજમેન્ટ કોને કહેવાય, સંચાલન કોને કહેવાય? તો કે ધ આર્ટ ઓફ ગેટિંગ થિંગ્સ ડન થ્રુ અધર્સ. બીજા દ્વારા બીજાની આપણી કળાને લઈને અથવા આપણી કળાથી આપણે બીજા પાસેથી સારામાં સારી રીતે જ્યારે કામ લઈ શકીએ છીએ એ કળાને, એ સ્કિલને મેનેજમેન્ટ કહેવાય. અને જો મેનેજમેન્ટ તમારે સારામાં સારી રીતે કોઈ પણ લેવલ ઉપર કોઈ પણ ઓર્ગેનાઇઝેશનની અંદર એફિશિયન્ટલી કરવું છે, સારામાં સારી અસરકારક રીતે કરવું છે, તો ઇટ ઇઝ ઓલવેઝ દેટ ધીઝ પ્રિન્સિપલ્સ હેલ્પ અસ, એન્ડ દેટ ઇઝ વાય વી આર લર્નિંગ 14 પ્રિન્સિપલ્સ. When these 14 principles come to mind, it is always, they are known as Fayol's 14 principles of management. We are going to study each one of them in detail. Right? Let us begin from number 1, division of work. See, try to hold the meaning. જે શબ્દો, જે ટર્મ્સ આપણે વાંચીએ છીએ અને જેને હું એક્સપ્લેન કરું છું એના અર્થને સમજો તો આખો પોઈન્ટ તમારા માટે ઇઝી થઈ જાય છે યાદ રાખવા માટે. નંબર 1, ડિવિઝન ઓફ વર્ક. ડિવિઝન ઓફ, ડિવિઝન એટલે ભાગાકાર કરવા. કોનું ભાગ કરવાના છે? વર્કનો. જે પણ ટાસ્ક છે એને તમે ડિવાઈડ કરી નાખો. એક એક આ બહુ મોટું ટાસ્ક છે, ઇફ ઇટ ઇઝ ગિવન ટુ અ સિંગલ પર્સન ઇટ મે બી ડિફિકલ્ટ ફોર હિમ ટુ એકમ્પ્લિશ ઇટ, અથવા તો એને ફૂલફિલ કરવામાં તકલીફ પડે, વાંધો પડે, લાંબો સમય લાગે. પણ જો કામને ડિવાઈડ કરી દેવામાં આવે, ઇફ દેર ઇઝ ડિવિઝન ઓફ વર્ક, દેન ધ બેસ્ટ રિઝલ્ટ કેન બી અવેલ્ડ. આપણે સારામાં સારું રિઝલ્ટ લાવી શકીએ છીએ. એન્ડ દેટ ઇઝ વાય ધીસ ઇઝ નંબર 1 પ્રિન્સિપલ, દેટ ઇઝ ડિવિઝન ઓફ વર્ક. માઇન્ડ યુ, અહીંયા ઓર્ડર ઇમ્પોર્ટન્ટ નથી. દેટ મીન્સ આ 14 પ્રિન્સિપલ્સ તમારે આ જ ઓર્ડરમાં યાદ રાખવા જરૂરી નથી. ઇટ્સ નોટ નેસેસરી દેટ યુ રિમેમ્બર ઓલ ધીસ પોઈન્ટ્સ ઇન ધ સેમ ઓર્ડર, બટ યસ, યુ હેવ ટુ કવર ઓલ ધ પોઈન્ટ્સ. ઇટ મે બી નંબર્ડ રેન્ડમલી, but when it comes to explanation and when it comes to understanding, you should be clear with the meaning. Let us begin here.
division of work is principle number one. Principle at least Siddhant. It is not principal, it is principle. Principal PLE, right? Principal of the college or principal of the school, the PAL lakhai, right? But here we are talking about principles, and principles nahiya at least Siddhanto. Here number one is division of work. This principle believed that separating the work in the labor force amongst the worker will improve the quality of the product. That means ek j vyakti akho product banave ane baddho j samay eno ema jaye eni badle aa akho kaam karva mate, suppose you can divide the work into 5 different parts, to tame 5 worker ne athva 5 eva technician ne e kaam mate roko to e sara ma saru kaam karine batavi shake chhe. Similarly, he also said that division of work improves the productivity, efficiency, accuracy and speed of the workers. Aa baddhu j mali shake chhe jo tame work ne divide karo cho, kaam ni vechni karo cho, to kaam ne tame vechi ne badha pase thi lyo cho, productivity vadhe chhe, right? Efficiency, kaam karvani je tamari gunvatta chhe e vadhe chhe. Accuracy, that means chokkasai vadhe chhe. અને સ્પીડ વી ઓલ નો ઝડપ વધે છે. તમે જો આ કોઈ પણ કાર્યને તમારે આ ચારેય ગુણ મેળવવા હોય, ઇફ યુ વોન્ટ ટુ ગેટ ધ ફોર કેરેક્ટરિસ્ટિક્સ ઓર ઇફ યુ વોન્ટ ટુ ગેટ ધીસ ફોર એડવાન્ટેજ, દેન યુ શુડ ડિવાઈડ ધ વર્ક. ધીસ પ્રિન્સિપલ ઇઝ સચ દેટ એન દેટ એપ્રોપ્રિએટ ફોર બોથ ધ મેનેજરિયલ એઝ વેલ એઝ ટેકનિકલ વર્ક લેવલ. દેટ મીન્સ at both the levels this division of work is very helpful, at the middle of order also, at the middle level also, and at the lower level technicians also. When employees are specified or specialized, output can be increased because they become increasingly skilled and efficient in their own area. જ્યારે તમે એ અમુક બહુ જ ક્ષમતાવાળા અથવા તો બહુ જ સ્પેશિયલાઇઝડ વર્કરને લઈ આવો છો અને તમે એના પાસેથી કામ લેવા માગો છો, ત્યારે તમે એની પાસે કામ ડિવાઈડ કરીને એની પાસેથી કામ લ્યો તો સારામાં સારું રિઝલ્ટ મળી શકે છે. એન્ડ દેટ ઇઝ વાય ધીસ ઇઝ નંબર વન પ્રિન્સિપલ, દેટ ઇઝ ડિવિઝન ઓફ વર્ક. નંબર ટુ ઇઝ રિસ્પોન્સિબિલિટી એન્ડ ઓથોરિટી. ઓથોરિટી એટલે સત્તા અથવા પાવર, અને રિસ્પોન્સિબિલિટી એટલે જવાબદારી. તો આ બંને વસ્તુ છે એ ફેઓલે બંને વસ્તુને ઇમ્પોર્ટન્સ આપી છે. એન્ડ હી હેઝ સેડ દેટ બોથ ધીસ થિંગ્સ આર ધી ટુ સાઇડ્સ ઓફ અ કોઈન. એક કોઈનની બે બાજુ છે, એક સિક્કાની બે બાજુ છે. ઓથોરિટી સાથે રિસ્પોન્સિબિલિટી ચાલે છે, રિસ્પોન્સિબિલિટી સાથે ઓથોરિટી ચાલે છે. ફેઓલ હેઝ એક્સપ્લેન ધીસ ટુ એસ્પેક્ટ્સ ઓફ મેનેજમેન્ટ, દેટ ઇઝ ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી, વેર ઓથોરિટી makes easy the management to work efficiently and responsibility makes them responsible. Authority થી સારામાં સારું કામ અને ઇઝીલી લોકો પાસેથી કામ લઈ શકાય છે, અને રિસ્પોન્સિબિલિટીથી વોટ યુ કેન ડૂ ઇઝ તમે એને જવાબદારી એના પર મૂકો છો, એટલે એ વધારે સારી રીતે પરફોર્મ કરીને પણ આપણને રિઝલ્ટ આપી શકે છે. નેક્સ્ટ કમ્સ અપ ઇઝ makes responsible for the work they do under the guidance or leadership. It's very important that managers must have the authority to give orders, but at the same time authority creates the responsibility also. That means managers પાસે અમુક પ્રકારની સત્તા હોવી જ જોઈએ, અમુક પ્રકારના એની પાસે અધિકાર હોવા જ જોઈએ, જેના થકી એ લોકો પાસેથી કામ લઈ શકે છે. અને જેટલો જેનો અધિકાર હોય, જેટલું જેની ઓથોરિટી વધારે હોય, એટલું જ સામે એની રિસ્પોન્સિબિલિટીમાં પણ વધારો થતો હોય છે. So this is the second principle, that is authority and responsibility. Let us go to the third one, that is discipline. Discipline એટલે શિસ્ત. See, if you want to achieve anything in life, even if we are not talking about the syllabus, we are talking about, in general if we are talking about, then also if you want to achieve something, તો તમારી અંદર શિસ્ત હોય તો જ તમે અમુક ધ્યેય છે એ તમે અચીવ કરી શકો છો અથવા ધ્યેયને તમે મેળવી શકો છો. સો વિધાઉટ ડિસિપ્લિન નથિંગ કેન બી એકમ્પ્લિશ્ડ. ઇટ ઇઝ ધ કોર વેલ્યુ ફોર એની પ્રોજેક્ટ ઓર એની મેનેજમેન્ટ. એમ્પ્લોઈઝ ગુડ બિહેવિયર ઓલ્સો હેલ્પ્સ ધેમ smoothly build and progress in their professional careers. Discipline must be supported in the organization, but methods of creating the discipline can differ from organization to organization. That means smoothly કામ કરવું છે, તમારે પ્રોફેશનલી લોકોને તૈયાર કરવા છે, તો ત્યારે તમે એને એક ડિસિપ્લિન શીખો, એક શિસ્ત શીખો, અને એ શિસ્ત દ્વારા જો કામ થાય તો ઇટ સપોર્ટ્સ ધ એન્ટાયર ઓર્ગેનાઇઝેશન. એન્ડ અ મેથડ મે બી different for creating the discipline,
અમુક જગ્યાએ સ્વયંશિસ્ત હોય તો તમારે સેલ્ફ ડિસિપ્લિન હોય તો તમારે લાંબુ કાંઈ વિચારવાનું જરૂર પડતી નથી. તમે શિસ્તને આધારે જ યુ કેન મેક ઇટ ફ્યુ થિંગ્સ વેરી ઇઝી, રાઈટ? પણ જો તમારી પાસે શિસ્ત ન હોય તો તમે કામ લઈ શકતા નથી અથવા કામ કરાવડાવી શકતા નથી. સો અકોર્ડિંગ ટુ ફેયોલ, થર્ડ પ્રિન્સિપલ ઇઝ અબાઉટ ડિસિપ્લિન. બિકોઝ એવરીથિંગ ચેન્જિસ ફ્રોમ ઓર્ગેનાઇઝેશન ટુ ઓર્ગેનાઇઝેશન, એટલે ડિસિપ્લિનના પણ પ્રમાણો અને ડિસિપ્લિનના પ્રકારો પણ બદલતા હોઈ શકે. સો હિયર ઇન ધીસ સ્લાઇડ વી હેવ સ્ટડી થ્રી પ્રિન્સિપલ્સ: ડિવિઝન ઓફ વર્ક, ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી, એન્ડ થર્ડ વન ઇઝ ડિસિપ્લિન. ડિવિઝન ઓફ એટલે કાર્યની વહેંચણી કરવી, રાઈટ? નંબર ટુ, ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી એટલે સત્તા અને જવાબદારી. થર્ડ વન ઇઝ ડિસિપ્લિન, દેટ મીન્સ વી આર ટોકિંગ અબાઉટ શિસ્ત, શિસ્તની વાત કરીએ છીએ, રાઈટ? વેન વી ગો અહેડ, ઇટ ઇઝ ધ ફોર્થ વન, દેટ ઇઝ યુનિટી ઓફ કમાન્ડ. યુનિટી એટલે એક એક થવું, રાઈટ? ટુ ગેટ ટુગેધર, દેટ ઇઝ ઇટ ઇઝ સેડ એઝ યુનાઇટ. તો યુનિટી ઓફ કમાન્ડ મીન્સ ઇફ સી ફ્યુ સો મેની પીપલ ગીવ યુ કમાન્ડ, દેન ઇટ બીકમ્સ વેરી ડિફિકલ્ટ ફોર અસ ટુ હુમ ટુ ફોલો. એ નક્કી કરવું બહુ અઘરું પડી જાય કે આપણે કોને ફોલો કરવાનું છે. સપોઝિંગલી ઇફ ટુ પીપલ આર દેર એન્ડ ઇફ યુ આર આસ્કિંગ સમબડી ધ એડ્રેસ ઓફ સે અ પર્ટિક્યુલર બિલ્ડિંગ, એન્ડ ઇફ બોથ ઓફ દેમ ગીવ્સ યુ ઓલ ટુગેધર ડિફરન્ટ ડિરેક્શન, દેટ ધ ફર્સ્ટ વન સેઝ યુ ગો ટુ લેફ્ટ એન્ડ ધી અધર વન જસ્ટ બિસાઇડ હિમ સેડ્સ યુ ગો ટુ રાઇટ, દેટ મીન્સ તમને ખબર જ ન પડે કે વિચ વે શુડ આઈ ગો ટુ અચીવ માય ડેસ્ટિનેશન. સેમ વે ઇન ધ ઓર્ગેનાઇઝેશન ઓલ્સો, ઇફ દેર ઇઝ નો યુનિટી ઓફ કમાન્ડ, યુ કેન નોટ અચીવ ધ વર્ક. This means an employee should have only one boss and follow his command only. If an employee has to follow more than one boss's, conflicts of interest and confusion can be created. That is why it is very crucial that employees should have only one direct supervision, and it is very difficult to serve two bosses at a time. That means તમે ક્યારે બે તમારા ઉપરીને તમે ઉપરીનું કામ અથવા ઉપરીની કમાન્ડ છે એ તમે બે જણાની કમાન્ડ એકસાથે ક્યારેય તમે ઉપાડી ન શકો. ઇટ ઇઝ ઓલવેઝ ઇફ અ સિંગલ પર્સન ગીવ્સ યુ ધ ઓર્ડર, દેન દેર ઇઝ નો ઇન્ટરેસ્ટ કોન્ફ્લિક્ટ ઓર દેર ઇઝ નો કન્ફ્યુઝન. બટ ઇફ ટુ પીપલ આર દેર, એઝ આઈ ટોલ્ડ યુ જસ્ટ નાઉ, વન સેઝ યુ ગો ટુ લેફ્ટ, ધી અધર વન સેઝ ગો ટુ રાઇટ, દેન વી કાન્ટ ડિસાઇડ હુમ ટુ ફોલો એન્ડ વેર ટુ ગો. સેમ વે જો તમારી ઓર્ગેનાઇઝેશનની અંદર પણ યુનિટી ઓફ કમાન્ડ ન હોય, દેટ મીન્સ ઇફ કમાન્ડ ઇઝ નોટ યુનાઇટેડ, અથવા કમાન્ડ એટલે ઓર્ડર્સ એ ન તમને એક જ વ્યક્તિ તરફથી ન મળે, તો આપણને ક્યારેય ખબર ન પડે કે કાર્ય કેવી રીતે કરવાનું છે અથવા ક્યાં સુધીમાં પૂરું કરવાનું છે. દેટ ઇઝ વોટ ઇઝ સેડ ટુ બી ફોર્થ વન, દેટ ઇઝ યુનિટી ઓફ કમાન્ડ. ધ નેક્સ્ટ વન કમ્સ અપ ઇઝ યુનિટી ઓફ ડિરેક્શન. ડિરેક્શન એટલે નિર્દેશન કરવું, રાઈટ? તો ધીસ પ્રિન્સિપલ સ્ટેટ્સ દેટ whosoever is engaged in the same activity should have integrated goal. એક જ વ્યક્તિ અથવા ગ્રુપ ઓફ પીપલ એક જ ધારું કામ કરતા હોય, એક જ સરખું કામ કરતા હોય, ત્યારે એ લોકો સાથે મળીને એક જ ઓર્ડર નીચે કામ કરે અથવા તો યુનિટી ઓફ ડિરેક્શન ઇઝ દેર. મલ્ટિપલ પીપલ મે બી દેર, પણ નિર્દેશન છે એ એક જ વ્યક્તિ આપતું હોય તો તમે કામને સરળ રીતે પાર પાડી શકો છો. દિસ મીન્સ ઓલ ધ પર્પઝ વર્કિંગ ઇન એન ઓર્ગેનાઇઝેશન શુડ હેવ વન ઓલ્ડ one goal and similar motive which will make the work easier and achieve the set goals very easily. That means જો તમે યુનિટી ઓફ ડિરેક્શન હોય, તમે જે તરફ જવા માગો છો એ તરફનો રસ્તો શોધીને તમે એની અંદર તમારા જે પણ ધ્યેય છે એને ધ્યેયલક્ષી કામ કરો છો, તો તમે એક જ નિર્દેશનની અંદર કામ કરી શકો છો, તો ગોલને વધારે ઇઝીલી મેળવી શકશો. Team with the same objective should be working under the direction of one manager only. That means if production manager is there, then he gives his orders and he makes the people or workers work. પણ finance manager હોય તો એ ફિનાન્સનું ધ્યાન રાખતો અને ફિનાન્સના જ લોકોને જો ગાઈડ કરતો હોય તો દેટ બીકમ્સ ઓર દેટ ગીવ્સ ધ બેસ્ટ રિઝલ્ટ. બધા મલ્ટીડિસિપ્લિનરી કામ કરવા લાગે તો વી કેન નોટ હેવ ધ થિંગ્સ અચીવડ ઇન ધ વે વી વોન્ટ. દેટ ઇઝ વાય ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ દેટ વી શુડ હેવ યુનિટી ઓફ ડિરેક્શન. દેટ મીન્સ ઇટ્સ નથિંગ બટ નિર્દેશન લેતી વખતે પણ તમારે એક યુનિટી એક જ વ્યક્તિ આપતું હોય અને એક ટીમમાં જ એ વસ્તુ થતી હોય તો ઇટ ગીવ્સ યુ ધ બેસ્ટ રિઝલ્ટ. ટીમ્સ વિથ ધ સેમ ઓબ્જેક્ટિવ શુડ બી વર્કિંગ અંડર ધ ડિરેક્શન ઓફ વન મેનેજર યુઝિંગ ધ પ્લાન એન્શ્યોરિંગ દેટ એક્શન ઇઝ પ્રોપરલી કોઓર્ડિનેટેડ વિથ ધ એમ્પ્લોઈઝ. દેટ મીન્સ એટ ધ એન્ડ દેર શુડ બી કોઓર્ડિનેશન. કોઓર્ડિનેટ કરવાનું છે, કામ કરાવી તો લીધું પણ એ કામ થયું છે કે નહીં અંડર ધ ડિરેક્શન ઓફ સમબડી એલ્સ.
તો એ જે કરવાનું કામ છે દેટ ઇઝ વોટ ઇઝ સેડ ટુ બી ધ યુનિટી ઓફ ડિરેક્શન રાઈટ. સિક્સ્થ વન કમ્સ ઇઝ સબોર્ડિનેશન ઓફ ઇન્ડિવિડ્યુઅલ ઇન્ટરેસ્ટ. સબોર્ડિનેશન એટલે સપોર્ટ રાઈટ. તમે ઇન્ડિવિડ્યુઅલ ઇન્ટરેસ્ટ ને ધ્યાનમાં રાખ્યા કરતાં તમે ટીમ ઇન્ટરેસ્ટને ધ્યાનમાં રાખો છો રાઈટ. દેટ ઇન્ડિકેટ્સ અ કંપની શુડ વર્ક યુનાઇટેડ ટુવર્ડ્સ ધ ઇન્ટરેસ્ટ ઓફ ધ કંપની રાધર દેન પર્સનલ ઇન્ટરેસ્ટ. વ્યક્તિગત કેટલું આપણને ફાયદો નુકસાન નથી જોવાનું, પણ આપણે સમૂહમાં અથવા તો ઓર્ગેનાઇઝેશન માટે, સંસ્થા માટે આપણે શું કાર્ય કરી શકીએ છીએ ને એનાથી કેટલું એનું ઇન્ટરેસ્ટ જળવાઈ રહે છે, દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. ધીસ મીન્સ દેટ ધ કંપનીઝ ઇન્ટરેસ્ટ એન્ડ બેનિફિટ ઇઝ એટ ધ at its core. The interest of one employee should not be allowed to become more important than those of the group interest, including manager. That means including manager, there should not be anything beyond group interest. group nu bhalu thatu hoy, group na j interest ne dhyan ma levama aave, individual interest ne athva vyaktigat rite koi ne faydo nuksan thai che jovama avtu nathi. That is what is said to be sixth one. So again in this slide we have seen unity of command, unity of direction and subordination of the individual interest. We go to the seventh one, remuneration. Remuneration એટલે વળતર. વળતર હોય એ ઘણી વખત ફિનાન્શિયલ પણ હોઈ શકે અને નોન ફિનાન્શિયલ પણ હોઈ શકે. ફિનાન્શિયલ એટલે મોનિટરી રિવોર્ડ્સ. તમને નાણાકીય ફાયદો થતો હોય તો એને ફિનાન્શિયલ કહેવાય, અને નોન ફિનાન્શિયલ હોય તો એ બિન નાણાકીય છે રાઈટ. એમાં નાણાં નથી હોતા, પણ છતાં તમને કોમ્પન્સેશન, તમને કોઈક ને કોઈક પ્રકારનું તમારું જે વળતર છે એ મળી રહેતું હોય છે. સો ને રેમ્યુનરેશન કેન બી મોનિટરી ઓર નોન મોનિટરી. એઝ આઈ સેડ, ધીઝ પ્લેઝ એન એક્સ્ટ્રીમલી ઇમ્પોર્ટન્ટ રોલ ઇન મોટિવેટિંગ ધ વર્કર્સ ઓફ ધ કંપની. ઇફ દેર વુડ હેવ નોટ બીન એની કાઇન્ડ ઓફ રેમ્યુનરેશન, જો રેમ્યુનરેશન જ ન હોય, એ કેટલું મળશે, ક્યારે મળશે, શું કર્યા બાદ મળશે, એ જો ક્લેરિટી ન હોય તો ક્યારેય કોઈ પણ વર્કર છે એ મોટિવેટ થઈને કામ કરે નહીં. ઇટ શુડ બી અકોર્ડિંગ ટુ એન ઇન્ડિવિડ્યુઅલ્સ પરફોર્મન્સ. ઇટ ઇઝ ઓલ્સો દેટ એમ્પ્લોયી સેટિસ્ફેક્શન હાઈલી ડિપેન્ડ્સ ઓન ફેર રેમ્યુનરેશન ફોર ધ એમ્પ્લોયીઝ. ધીઝ મે ઇન્ક્લુડ ફિનાન્શિયલ એન્ડ નોન ફિનાન્શિયલ રિવોર્ડ્સ. દેટ મીન્સ રેમ્યુનરેશન તો મળવું જ જોઈએ. રેમ્યુનરેશન વગર કોઈ પણ વ્યક્તિ કામ કરતો નથી. એન્ડ ઇટ ઇઝ ઓલવેઝ દેટ એમ્પ્લોયી સેટિસ્ફેક્શન હાઈલી ડિપેન્ડ્સ ઓન રેમ્યુનરેશન ઓફ એમ્પ્લોયી. એમ્પ્લોયીને કેટલું રેમ્યુનરેશન મળે છે, સેટિસ્ફેક્ટરી, સંતોષકારક એને જો એનું વળતર, કામનું વળતર મળતું હોય તો ઓબ્વિયસલી એના ગુડ્સમાં, એની ક્વોલિટીમાં, એના પ્રોડક્ટમાં એનો હાથ દેખાવાનો છે, અને એના થકી એને રેમ્યુનરેશન પણ મળતું રહે છે. એઇથ વન કમ્સ અપ ઇઝ સેન્ટ્રલાઇઝેશન. સેન્ટ્રલાઇઝેશન એટલે કેન્દ્રીયકરણ રાઈટ. કેન્દ્રીયકરણની ખાસિયત શું છે? ધ પાવર્સ રિલેટ વિથ વન પર્સન ઓનલી. હેનરી ફેઓલ ઇન ધીસ પ્રિન્સિપલ સ્ટ્રેસ્ડ ઓન ધ પોઈન્ટ દેટ દેર શુડ બી બેલેન્સ બિટવીન ધ હાયરાર્કી એન્ડ ડિવિઝન ઓફ પાવર. હાયરાર્કી ઇઝ નથિંગ બટ ચેઇન ઓફ કમાન્ડ. જે ચેઇન ઓફ કમાન્ડ છે એ વન બાય વન સબસિક્વન્ટ હોવી જોઈએ. ધીસ ડિપેન્ડ્સ ઓન ધ સાઇઝ ઓફ ઓર્ગેનાઇઝેશન. ઇફ એની કંપની, the in any company, the management or any authority responsible for decision making process should be impartial. It means that the authority to take the crucial decision should rest in few hands only. With centralization એટલે કેન્દ્રીયકરણ right. This depends on the size of organization. કઈ પ્રકારનું ઓર્ગેનાઇઝેશન છે તો તમે કેન્દ્રીયકરણ કરો, અમુકના હાથમાં જ સત્તા રાખો અને એ જ બધું કામ કરે. યુનિટી ઓફ કમાન્ડ એના હાથમાં હોય અને એ જ બધું કામ કરે તો એવું શક્ય છે કે તમે બહુ સારી રીતે કામ કરી શકો. બટ ઇફ ધ ઓર્ગેનાઇઝેશન ઇઝ ટુ વાસ્ટ, દેન એટ દેટ ટાઈમ યુ હેવ ટુ ગો ફોર ડિસેન્ટ્રલાઇઝેશન. દેટ મીન્સ વિકેન્દ્રીયકરણ કરવું પડે. એની વેઝ centralization means that the authority to take the decision should rest in few hands, right? We are going towards the ninth one, that is scalar chain. Scalar chain, through this principle, what he is trying to say that there are hierarchy steps and that should be followed from top to the bottom. That means everything should be in proper order. It should fall from top to bottom. Upar thi niche aavvu joye hamesha. It may be instructions or it may be guidance or it may be orders. It falls from top to bottom. That means the fall of authority becomes from the top to bottom, helping the every employee know their immediate senior and can contact whenever needed. Employees should be aware of where they stand in the organization hierarchy of chain of commands and who is
his immediate job, boss. That means કોઈ પણ વ્યક્તિ જે ઓર્ગેનાઇઝેશન જોડાતું હોય માં જોડાતું હોય એને ખબર હોવી જોઈએ કે કોણ મારો અલ્ટિમેટ બોસ છે, કઈ રીતે મારે એની સાથે કામ કરવાનું છે, મારું રિએક્શન છે એ કઈ રીતે બીજાને અફેક્ટ કરશે વગેરે વગેરે. દેટ મીન્સ ધ ઓથોરિટી ફોલ્સ ફ્રોમ ટોપ ટુ બોટમ. પહેલાંની જેટલી ઓથોરિટી છે એટલી બીજાની નહીં હોય, બીજાની છે એટલી ત્રીજાની નહીં હોય. ઇટ ફોલ્સ ફ્રોમ ટોપ ટુ બોટમ એન્ડ દેટ ઇઝ વોટ ઇઝ નોન એઝ સ્કેલર ચેઇન. હિયર વી હેવ સ્ટડીડ થ્રી કાઇન્ડ ઓફ પ્રિન્સિપલ્સ. ઇટ ઇઝ રેમ્યુનરેશન, ઇટ ઇઝ સેન્ટ્રલાઇઝેશન એન્ડ સ્કેલર ચેઇન. We are going towards the 9th, that means 10th, 11th and 12th order. 10th is order. Order generally relates to arrangement of the things and people. Everything should be in its place and there should be place for everything. A company should maintain a well-defined work order to have a favorable work culture. The positive atmosphere in the work culture always boosts the output or productivity. That means order માં હોવું જોઈએ, બધું જ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલું અને એની જગ્યાએ જ હોવું જોઈએ. જો તમે એ રીતે કામ કરો છો તો જે આખું પોઝિટિવ વર્ક કલ્ચર ડેવલપ થાય છે દેટ હેલ્પ્સ ટુ ઇન્ક્રીઝ યોર આઉટપુટ. એન્ડ દેટ ઇઝ વાય ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ દેટ બધું ઓર્ડરલી કામ થાય, નિયમ પ્રમાણે કામ થાય, તો તમે સારામાં સારું રિઝલ્ટ, આઉટપુટ, પ્રોડક્ટિવિટી મેળવી શકો છો. 11th ઇઝ સેડ ટુ બી ઇક્વિટી. Now, to get the loyalty or the devotion from the employees, manager has to be kind and just. જો તમારે વફાદારી જોઈએ છે, એમ્પ્લોઈઝની વફાદારી જોઈએ છે, તો યુ હેવ ટુ બી કાઇન્ડ, યુ હેવ ટુ બી કાઇન્ડ એન્ડ અ કાઇન્ડ ઓફ જસ્ટ વિથ હિમ. જસ્ટ ઇન ધ સેન્સ ન્યાયપૂર્વક કામ કરવાનું છે, અને એક માનવીય અભિગમ રાખીને જો કામ કરીએ તો વી કેન ગેટ ધ બેસ્ટ વર્ક. હી શુડ બી ફેર ટુ સ્ટાફ, બોથ રિમેનિંગ ડિસિપ્લિન એન્ડ acting with the kindness whenever called upon should be done. That means જરૂર પડે ડિસિપ્લિનનો ઉપયોગ કરવામાં આવે અને જરૂર પડે તો લિબર્ટી પણ દેવામાં આવે બાય ધ મેનેજર્સ. દેટ ઇઝ વાય ઇટ ઇઝ ઇક્વિટી. ઓલ એમ્પ્લોઈઝ શુડ બી ટ્રીટેડ ઇક્વલી એન્ડ રિસ્પેક્ટફુલી. ઇફ ઇટ્સ ધ રિસ્પોન્સિબિલિટી ઓફ ધ મેનેજર દેટ નો એમ્પ્લોઈઝ ઇન ધી ઓર્ગેનાઇઝેશન ફેસિસ એની પ્રોબ્લેમ ઓર ડિસ્ક્રિમિનેશન. દેટ મીન્સ ઓલ એમ્પ્લોઈઝ આર ટ્રીટેડ ઇક્વલી. કોઈ નાનું નથી, કોઈ મોટું નથી, બધાને રિસ્પેક્ટથી, બધાને એકબીજાને આદર કરીને કામ કરાવડાવવામાં આવે તો કામ વધારે સરસ રીતે બહાર આવે છે. ઇટ્સ ધ રિસ્પોન્સિબિલિટી ઓફ ધ મેનેજર, રિસ્પોન્સિબિલિટી છે. ઇનફેક્ટ આ રિસ્પોન્સિબિલિટી ઓન ધ પાર્ટ ઓફ મેનેજર્સ છે ટુ સી કે કોઈને ડિસ્ક્રિમિનેશન, કોઈને કોઈ પણ જાતનો ભેદભાવ ન થાય અને બધાને ઇક્વિટીથી કામ કરાવડાવવામાં આવે. 12th ઇઝ સ્ટેબિલિટી ઓફ ટેન્યોર. ટેન્યોર ઇઝ ટાઈમ પીરિયડ ઓફ પર્સનલ. ધ ઓર્ગેનાઇઝેશન શુડ બી સ્ટેબલ. જોબ સિક્યોરિટી ટુ ધ એમ્પ્લોઈઝ શુડ બી પ્રોવાઈડેડ. મેનેજર શુડ સ્ટ્રાઈવ ટુ મિનિમાઇઝ ધી એમ્પ્લોઈઝ ટર્ન ઓવર, દેટ ઇઝ શિફ્ટિંગ ઓફ જોબ. એન્ડ એમ્પ્લોઈ ગિવ્સ ધ બેસ્ટ ઇફ દે ફીલ સિક્યોર્ડ ઓન ધ જોબ. These will be necessary for his efficiency. That means stability હોવી જોઈએ, સ્થિરતા હોવી જોઈએ. સ્થિરતા ક્યારે હોય? જ્યારે ઓર્ગેનાઇઝેશન સ્ટેબલ હોય. ઓર્ગેનાઇઝેશન ક્યારે સ્ટેબલ હોય? જ્યારે વર્ક બરાબર ચાલતું હોય તો ઓર્ગેનાઇઝેશન સ્ટેબલ હોય. એન્ડ મોરઓવર એમ્પ્લોઈઝ જે છે એને બરાબર જ ખબર છે કે આ જે કામ અમે કરીએ છીએ તમારું કામ છે, અથવા અમે છે એ જોબમાં સિક્યોર છીએ. અમારી જે નોકરી છે એ દેટ ઇઝ સિક્યોર્ડ વન એન્ડ દેર ઇઝ નો હાર્મ ઓર નો ડેન્જર ઓફ સર્વાઈવલ ઇન ધી ઓર્ગેનાઇઝેશન. સો દેટ ઇઝ વોટ ઇઝ નોન એઝ 12th પોઈન્ટ, દેટ ઇઝ સ્ટેબિલિટી. એન્ડ વી મૂવ અહેડ ટુ ધ 13th પોઈન્ટ, ઇનિશિયેટિવ. ઇનિશિયેટિવ એટલે આગળ આવીને કામ ચાલુ કરવું, પ્રારંભ કરવું. એમ્પ્લોઈ શુડ બી ગિવન નેસેસરી લેવલ ઓફ ફ્રીડમ ટુ ક્રિએટ એન્ડ કેરી આઉટ ધ પ્લાન્સ ઇન ધેર ઓન ways. The management should support and encourage the employees to take initiatives in an organization within the authority and discipline, and it automatically helps to increase the interest of the વર્ક દે ડૂ. ઇનિશિયેટિવ એટલે કામ કરતી વખતે એમાં ઓતપ્રોત થઈને આગળ આવીને કામ લેવાનું જો થાય તો એનાથી શું ફાયદો થાય? તો એમ્પ્લોઈઝ કેન બી ઇનિશિયેટેડ ટુ વર્ક ફોર ધેર ઓન ઓથોરિટી. દેટ મીન્સ પોતાને ઓથોરિટી મેળવી છે તો એ પોતે જ આગળ આવીને જો ઇનિશિયેટિવ લેશે તો ઘણા બધા કાર્યો બહુ સરળ રીતે પૂરા કરી શકાય છે. એસ્પિરિટ ડી કોપ્સ, ઇટ્સ નથિંગ બટ રિલેટેડ ટુ ટીમ વર્ક. The organization is related to unity is
strength, organization should try hard, promote team spirit and strength. It is the organization of management to motivate their employees and be supportive of each other or to be of regular basis. Developing trust and mutual understanding will lead to the positive outcome, work environment, and is very important for the accomplishment of the work. That means તમે સાથે રહીને કામ કરો છો, એકબીજા સાથે સંકળાયેલા છો અને કામ કરો છો, તો તમારું કામ સરળતાથી કરી શકાય છે. ઇફ યુ હેવ ટીમ સ્પિરિટ, ઇફ દેર ઇઝ અ સ્પિરિટ ડી કોપ્સ, દેટ મીન્સ તમે બધાને ભેગા કરીને સારામાં સારું કામ લઈ શકો છો, તો જ તમે યુ કેન ગેટ ધ બેસ્ટ આઉટ ઓફ ધ ધીસ પ્રિન્સિપલ. સો હિયર 14 પ્રિન્સિપલ્સ ઓફ મેનેજમેન્ટ આર યુઝડ ટુ મેનેજ an organization and the beneficial for the planning, decision making, controlling and coordinating different activities goes to or activities in the organization. That means આ 14 principle નું કામ શું છે, તો કે એને જો એપ્લાય કરવામાં આવે તો આપણને બધું જ પ્લાનિંગ, ડિસિઝન મેકિંગ, કંટ્રોલિંગ એન્ડ કોઓર્ડિનેટિંગ જુદી જુદી પ્રવૃત્તિ કરવાનો સમય મળે છે અને વી કેન ડૂ ઇટ ધ બેસ્ટ, રાઈટ. હિયર દેર ઇઝ વન મોર point that we'll be dealing, that is universality of the management principles. Universality એટલે સર્વવ્યાપક, બધે હાજર હોય એવું, omnipresent. The main and important feature of the management is that it is universal. There is no such area of human activity where management is not there. That means જે મેનેજમેન્ટ છે એ એવું પ્રોસેસ છે જે બધે જ સર્વવ્યાપક હોય, બધે જ ઇરિસ્પેક્ટિવ ઓફ ધ સાઇઝ ઓફ ધ ફર્મ. ફર્મની સાઇઝ છે એ બહુ મેટર નથી કરતી, એનું ઇન્વેસ્ટમેન્ટ બહુ મેટર નથી કરતું, એમાં કેટલા એમ્પ્લોઈઝ છે એ બહુ મેટર નથી કરતું, પણ એ યુનિવર્સલ છે, બધે જ સર્વવ્યાપક છે, બધે જ છે, એન્ડ દેટ ઇઝ વાય ઇટ ઇઝ એપ્લિકેબલ. વોટ એવર ઇઝ ધ લેવલ ઓર ફોર્મ ઓફ ઓર્ગેનાઇઝેશન, અ મેનેજર હેઝ ટુ પરફોર્મ અ સેમ સેટ ઓફ ફંક્શન્સ. જે પણ તમારું ડેઝિગ્નેશન હોય કે કંઈ પણ હોય, વન્સ યુ આર ક્વોરન્ટાઇન, વન્સ તમારું જે પણ કામ છે એ તમારે લેવું છે લોકો પાસેથી, તો તમારી પાસે મેનેજમેન્ટ છે, અને મેનેજમેન્ટ એવી વસ્તુ છે કે જે તમે બધી જ જગ્યાએ વાપરી શકો છો, રાઈટ. સો દેટ ઇઝ વોટ ઇઝ સેડ ટુ બી યુનિવર્સાલિટી. યુનિવર્સાલિટી ઓફ ધ મેનેજમેન્ટ પ્રિન્સિપલ્સ મીન્સ દેટ વોટ એવર ધ પ્રિન્સિપલ્સ ઓફ મેનેજમેન્ટ વી હેવ સ્ટડીડ આર એપ્લિકેબલ ટુ ઓલ ધ ટાઈપ્સ ઓફ ઓર્ગેનાઇઝેશન, મે ઇટ બી અ બિગ વન ઓર અ સ્મોલ વન. તમારું કોઈ પણ પ્રકારનું ઓર્ગેનાઇઝેશન હોય, નાનું છે મોટું છે, પણ તમે આ બધા જ પ્રિન્સિપલ્સ જે આપણે ભણ્યા આગળ 14 પ્રિન્સિપલ્સ, દે આર સચ વિચ આર એપ્લિકેબલ એટ ઓલ ધ લેવલ્સ. તમે બધી જ જગ્યાએ બધી જ પ્રકારના ઓર્ગેનાઇઝેશનમાં એને એપ્લાય કરી શકો છો, એને અમલમાં મૂકી શકો છો, એટલે એની યુનિવર્સાલિટી છે. યુનિવર્સાલિટી મીન્સ સર્વવ્યાપક છે, ઇટ કેન બી અપ્લાઇડ એટ ઓલ ધ લેવલ્સ ઇન ઓલ ધ ટાઈપ્સ ઓફ ઓર્ગેનાઇઝેશન. વેન એન ઇન્ડિવિડ્યુઅલ ઇઝ વર્કિંગ, ધ મેનેજમેન્ટ મે નોટ બી એપ્લિકેબલ, બટ વેન ગ્રુપ ઓફ પીપલ આર વર્કિંગ ટુગેધર ટુ ગેટ ધ ગોલ્સ, મેનેજમેન્ટ ઇઝ અ મસ્ટ, એન્ડ ફંક્શન્સ લાઇક પ્લાનિંગ, ઓર્ગેનાઇઝિંગ, સ્ટાફિંગ, ડિરેક્ટિંગ એટસેટ્રા ઇઝ એપ્લાઇડ. જ્યારે એકલો વ્યક્તિ, આ વાત મેં પહેલાં પણ આગળ કરેલી છે ઇન ધ પ્રીવિયસ લેક્ચર્સ, દેટ વેન અ સિંગલ પર્સન ઇઝ વર્કિંગ યુ મે નોટ વરી દેટ હાઉ ધ વર્ક ઇઝ ગોઈંગ ઓન ઓર હાઉ વી વિલ બી એબલ ટુ કમ્પ્લીટ ધ વર્ક, બટ વેન મોર દેન વન પર્સન ઇઝ વર્કિંગ, દેટ મીન્સ ગ્રુપ of people are working together at that time, if you want to achieve the goals then management is must. તો એ જે છે, અને એ મેનેજમેન્ટ કોના દ્વારા થાય છે, ઓલ ધ ફંક્શન્સ લાઇક પ્લાનિંગ, ઓર્ગેનાઇઝિંગ, સ્ટાફિંગ, ડિરેક્ટિંગ એટસેટ્રા કેન બી અપ્લાઇડ ઇન વેરિયસ એક્ટિવિટીઝ ઇન ડિફરન્ટ યુનિટ્સ એટ ડિફરન્ટ લેવલ્સ. મેનેજમેન્ટ ઇઝ સીન યુનિવર્સલી, દેટ મીન્સ એની જે ક્વોન્ટિટી છે અથવા તો માત્રા છે એમાં ફેર પડી શકે, ઇન્ટેન્સિટીમાં ફેર પડી શકે, પણ મેનેજમેન્ટ છે બધી જ જગ્યાએ બધા જ પ્રિન્સિપલ્સને તમે ક્યાંક ને ક્યાંક સાંકળી શકો છો, ક્યાંક ને ક્યાંક એને એપ્લાય કરી શકો છો. યસ, દેર મીટ બી ડિફરન્સ ઇન ધ પ્રપોર્શન ઓફ પાવર એન્ડ ઓથોરિટી, અધરવાઇઝ ધ મેનેજમેન્ટ રિમેન્સ ધ સેમ. હા, ક્યાંક પ્રપોર્શન પાવરમાં, સત્તામાં, ઓથોરિટીમાં અથવા તો એને એપ્લાય કરવાની જે ઇન્ટેન્સિટી છે એમાં ફેરફાર આવી શકે, પણ મેનેજમેન્ટ વગર કોઈ કાર્ય થતું નથી, એન્ડ દેટ ઇઝ વાય ઇટ ઇઝ યુનિવર્સલી એપ્લિકેબલ.
Managerial principles can thus be applied and developed in almost all the areas. That means તમે બધા જ એરિયાની અંદર તમે એને એપ્લાય કરી શકો છો અને બહુ સારામાં સારી રીતે એપ્લાય કરી શકો છો વિધાઉટ એની પ્રોબ્લેમ્સ એન્ડ દેટ ઇઝ વોટ ઇઝ સેડ ટુ બી યુનિવર્સાલિટી ઓફ ધી મેનેજમેન્ટ પ્રિન્સિપલ્સ મીન્સ વોટ એવર પ્રિન્સિપલ્સ વી હેવ સ્ટડીડ અર્લિયર એ બધા જ પ્રિન્સિપલ્સને તમે ઇરિસ્પેક્ટિવ ઓફ ધ સાઇઝ ઓફ ધ ફર્મ અ ફોર્મ ઓફ ધ ફર્મ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ અને આપણે એને અમલમાં લઈ આવી શકીએ છીએ દેટ ઇઝ વાય ઇટ ઇઝ ધ સિક્સ્થ પોઈન્ટ રિલેટેડ ટુ ધ મેનેજરિયલ પ્રિન્સિપલ્સ દેટ શોઝ અસ ધી યુનિવર્સાલિટી ઓફ ધી પ્રિન્સિપલ્સ હિયર વી આર ગોઈંગ ટુ એન્ડ ટુ ડેઝ સેશન રાઇટ વેન વી મીટ નેક્સ્ટ વી શેલ બી ટેકિંગ અપ વિથ ધ ફ્યુ મોર એસ્પેક્ટ્સ ઓફ મેનેજમેન્ટ ટિલ દેન ટેક કેર ઓફ યોર સેલ્ફ ગુડ બાય ફ્રોમ માય સાઈડ થેન્ક યુ ટેક કેર